આ કાગળ આ રીતે 2 કલરના લઈએ અમે અને 2 કલરના ભેગા કરીને પછી એને કટિંગ કરીએ છીએ. આ 2 કલરના કટિંગ થાય એટલે પછી એની ડિઝાઇન કાપીએ. અમે ગાંધીનગરથી ટપાલ આવેલી મોદી સાહેબની, એટલે અમે 12 જણ ગયેલા અને પછી ત્યાં સાહેબે પૂછ્યું કે ખંભાતના અંદર કોણ પતંગ પહેલા બનાવતું હતું, એને એ માણસને બોલાવો. અને પછી એ અમારી પાસે છે ને એ વાત કરી. મેં કહ્યું કે ભાઈ છે ને તમે છો પહેલા બનાવનાર, એટલે તમે જાઓ અને સાહેબને કહો. એટલે પછી એ લોકોએ સહી મારી પાસે કરાવી અંદર જવા માટે. એટલે હું ખંભાતમાં પહેલો હું બનાવનાર હતો. એના લીધે પછી એ લોકોએ કહ્યું કે ભાઈ તમે સહી કરો. અને અમે પછી ત્યાં અંદર ગયા ત્યારે સાહેબે પૂછ્યું કે ભાઈ તમે કામ કરો છો? મેં કહ્યું હા સાહેબ. ડિઝાઇન કાપી, પતંગ ત્યાં ઘર એનું સ્થાન કાપ્યું, બતાવ્યું અને પછી અમને કહ્યું કે ભાઈ સાહેબ કે હવે તમે આ માણસ છે ને કામ કરે છે અને એમને છે ને મને પછી એવોર્ડ જ આપ્યો, એક ચોપડી આપી એમને. અને એના અંદર પતંગ બનાવવાનો મારો વારસાના અંદર છે, એટલે એમને કબૂલ કર્યું કે ભાઈ આ માણસ છે ને પતંગ બનાવે છે અને ધંધાકીય માણસ છે, એમને લોન બી આપવી જોઈએ અને એમને છે ને પૈસા બી આપવા જોઈએ ને સપોર્ટ કરવો જોઈએ. એટલે અમારું કુટુંબ આખું છે પણ પતંગ જ બનાવીએ છીએ અમે. કેટલા વર્ષથી તમે? હવે 80 વર્ષથી પતંગ બનાવીએ છીએ. એની નિશાન પાડીએ છીએ અને નખ વડે નિશાન પાડીને એને કટિંગ કરીએ છીએ. એના વડે પછી દરેક બીજાના આ પાન ટોપી કહેવામાં છે ને ફેમસ છે કે ખંભાતના અંદર પાન ટોપી હોય અને મારું નામ પણ પાન ટોપી જ છે. તો પાન ટોપી હોય ને તો પતંગ કોઈ અહીં ખંભાતના અંદર કોઈ એમ ના કહે કે ભાઈ પતંગ નથી જોઈતો કે નથી ઉડાડવો, એ ફેમસ છે. અને આ પતંગ છે ને 80 વર્ષના અંદર રેકોર્ડ છે કે ફકીરભાઈ કાળીદાસ એનો છોકરા છે અમે, કે એ બચપનથી મારી 7 વર્ષની ઉંમરના અંદરથી જ આ કામ હું શીખેલો છું. કોઈ બી જાતનું હું પતંગનું કામ કરી શકું છું, કોઈ બી ડિઝાઇન હું કરી શકું છું અને ગમે એવો પતંગ છે ને હું ઉડાડી શકું છું. રાબેતા મુજબ કોઈ સારું તેરું પતંગ જાય નહીં, મિલના ભૂંગળા પણ લોટે નહીં એવો પતંગ બનાવું છું. તમે ઉત્તરાયણ પહેલા કેટલી પતંગ બનાવી શકો? ઉત્તરાયણ પહેલા કે ઉત્તરાયણ આયા પહેલાની વાત છે, પછી ઉત્તરાયણ આવે પહેલા તમે કેટલી પતંગ બનાવી શકો? અમે 10 લાખ પતંગ બનાવી શકીએ. બરોબર. એના અંદર છે ને અમે શું કે અમારી પાસે છે ને એવી મૂડી નહીં હોતી કે અમારે છે ને કે બીજા પાસેથી ગ્રાહકો પાસેથી પૈસા લઈને આ કામ કરવું પડે છે. એટલે એનું વળતર અમને ખાસ રહેતું નથી, અમારે પોતાની મૂડી નથી. બરોબર. એટલે ઓછા ભાવે બી કામ કરીને એ લોકોને માલ પહોંચાડીએ છીએ અને ગ્રાહકને સંતોષ. બરોબર. એટલે એ રીતે કામ કરીએ છીએ અમે. એટલે અમને પૂરો એનો ભાવ મળતો નથી. હવે પછી ઉત્તરાયણ સુધી છે ને અમે વેચતા હોય તો ગ્રાહકને જ પહોંચી વળતા હોય. તમે એક દિવસમાં કેટલી પતંગ બનાવી શકો? એક પતંગના અંદર એક દિવસની અંદર કેટલી પતંગ? 1000 નંગ તૈયાર કરી શકીએ. એક દિવસ 5000 બી તૈયાર કરી શકીએ છીએ. બરોબર. જેવો ઓર્ડર હોય એ રીતે અમે છે ને દરેક કારીગર હોય જે માનો કે પટ્ટી ના હોય, ડિઝાઇન ના હોય, પૂછરા ના હોય, એ બધા કારીગરો અલગ અલગ હોય તો ત્યાં છે ને બધા કામ આપી દઈએ. એના અંદર પછી છે ને અમે પહોંચી વળીએ. 5000 બનાવવા હોય તો એ બનાવી શકીએ. અને બીજું ઘરગથ્થું અમારે બનાવવું હોય તો મહેનત પડે જરા. તો પછી દિવસમાં તમે 1000 બનાવી શકો પતંગ? બનાવી શકીએ. મારા છે ને મોદી સાહેબે ત્યાં અમને ગાંધીનગર બોલાયા હતો અને પતંગ કેમ તમે મોંઘા વેચો છો? તો મેં કહ્યું કે સાહેબ પતંગના કાગળ મોંઘા મળે છે, વાંસ મોંઘા મળે છે, પણ વાંસ મોંઘા મળે છે એટલે પછી અમે છે ને પતંગ મોંઘા વેચીએ છીએ. તો પછી એ લોકોએ મોદી સાહેબે કહ્યું કે ભાઈ છે ને વાંસવાળાને બોલાવો.
તો વાંસવાળાને બોલાવ્યો તો કે ભાઈ સાહેબ કે અમારી પર ડેટ સરકારે નાખી છે એટલે અમે વાંસની સળીઓ છે ને મોંઘી આલીએ છીએ. અને બીજું કે અમે કાગળવાળાને બોલાવ્યા મિલરને, તો મિલરને પૂછી જોયું કે ભાઈ કાગળ કેમ તમે મોંઘા આપો છો? તો એમને કહ્યું કે અમારા પર ડેટ વધારે પડે છે એટલે અમે કાગળ મોંઘા આપીએ છીએ. પણ હવે તે કાગળ છે અમને સસ્તા મળશે. અને બીજું કે અમે છે ને 5000 હેક્ટર જમીનના અંદર વાંસ વવડાવીએ છીએ અમદાવાદની સાબરમતી નદી પર, અને એ વાંસ થાય તે પછી તમને વાંસ સસ્તો મળશે. આ કલકત્તાથી આવે છે, આ વાંસ કલકત્તાથી આવે છે અને અમને છે મોંઘું મળવાથી છે ને અમે ખાસ કરીને વળતર મળતું નથી. અને એના લીધે છે ને ધંધો છે ને બરોબર છે ને દબાયેલો છે. બાકીનું મહેનત કરીને મળી જાય પણ કશું મળે નહીં આપણને, એવું છે. જાત મહેનત કેટલી જાત મહેનત કરી શકીએ અમે, કોઈ બનતી મહેનત કરી શકીએ પણ આ તો વળતર નથી. હા, એટલે કાગળમાં જતું રહે, કમાનમાં જતું રહે, એટલે બધું એ રીતે જતું રહે છે અને પૂરો ભાવ મળે નહીં વેપારી પાસેથી, એ રીતે હોય છે. Next level.
મિત્રો, આપને વિડીયો કેવો લાગ્યો? જો આપને સારો લાગ્યો હોય તો અચૂક લાઈક કરો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના થયા હોય તો સબસ્ક્રાઈબ થઈને બાજુનું બેલ બટન અચૂક દાબશો. આપનો ખૂબ ખૂબ આભાર.